मित्रों, ऋषि चिंतन चैनल में आप सबनु हार्दिक स्वागत छे। आप केटला समय थी ऋषि चिंतन चैनल ने खूब ज आवकारो छो अने आपड़ा अभिप्रायो आपड़ा व्यूज आया अमने मळे छे, जेनु खरेखर अमने आनंद छे। आज श्री राम शर्मा आचार्य साहेबे आ विश्वनी अंदर क्रांतिकारी विचारों थी जे परिवर्तन लाया छे, खरेखर ते अद्भुत छे। ए मारा गुरु छे एटले नथी केतो, पण ए सौना गुरु छे, कारण के कोई एवो विषय नथी के जेने श्री राम शर्मा आचार्य तेना विषे वात नथी करी। आजे हूँ संक्षेप में बात करूँ કે આજે ગુરુજીએ આનંદ વિશે શું કહ્યું છે, આવો આજે આનંદની મજા માણીએ અને આનંદની પ્રાપ્તિ કરીએ। આનંદ સુખ અને દુઃખથી અલગ અંતરચેતનાની એક ભિન્ન અવસ્થા છે। સુખ તો એક બસ એક જાતની ઉત્તેજના છે, તેવી જ રીતે દુઃખ પણ એક જાતની ઉત્તેજના છે। આપણે પ્રિય ઉત્તેજનાઓને સુખરૂપે અને અપ્રિય ઉત્તેજનાઓને દુઃખરૂપે અનુભવીએ છીએ। આનંદ એ બંને પ્રકારની સંવેદનાઓથી જુદો છે, તે ઉત્તેજનાની નહીં પણ શાંતિની અવસ્થા છે। સુખની ઈચ્છા રાખનાર સતત દુઃખમાં પડે છે, કારણ કે એક ઉત્તેજના પછી બીજી વિપરીત ઉત્તેજના સહજ અનિવાર્ય છે, જેમ કે પર્વતો સાથે ખીણો હોવી અનિવાર્ય છે। આ દિવસ સાથે રાત હોવા જેવું છે, પરંતુ જે સુખ અને દુઃખ બંને છોડવા તત્પર અને તૈયાર થઈ જાય તે આનંદને પામે છે, જે સનાતન અને શાશ્વત છે। સૂફી સંત બાબા ફરી એક વાર્તા કહેતા, એક માણસને એકને એક દીકરો ગુમ થયો। તે ગુમ થઈ ઘણા દિવસ થઈ ગયા, અનેક રીતે શોધખોળો કરવા છતાંય કોઈ પરિણામ ના આવ્યું। ધીરે ધીરે તે માણસે ઘટના ભૂલવાની કોશિશ કરવા માંડ્યો, ત્યારે એક જ યુવકે તેની પાસે આવીને કહ્યું, હું આપનો દીકરો છું, તમે મને ઓળખ્યો નહીં? આ રીતે આગ્રહ કરવા છતાં પણ તેને ઓળખ્યો તો નહીં, પણ દીકરા તરીકે તેને અપનાવી લીધો। દુર્ભાગ્ય, થોડા દિવસ પછી તે યુવક તેની બધી જ સંપત્તિ લઈને નાસી ગયો। આ વાર્તા કહીને બાબા ફરીદ કહેતા હતા, આવા દેવાદારો દરેકના જીવનમાં આવે છે, પણ તેમની વાસ્તવિકતા ન ઓળખતા લોકો પોતાની જીવન સંપત્તિ ગુમાવે છે। આત્મામાંથી ઉપજતા સહજ વાસ્તવિક આનંદને બદલે જેઓ વસ્તુ અને વિષયોમાંથી મળતા સુખને ઓળખ્યા વિના અપનાવી લે છે, તેઓ જીવન સંપત્તિ ગુમાવી દુઃખના ચક્કરમાં પડે છે। સુખ અને દુઃખથી વિભિન્ન આનંદ તો જીવન સાધનાને પરિણામ પ્રાપ્ત થાય છે। ફરીથી જોઈએ આ એક જ વાક્ય, સુખ અને દુઃખથી ભિન્ન આનંદ તો જીવન સાધનાને પરિણામ પ્રાપ્ત થાય છે।